राजस्थान के ज्यां दर पांच वर्षे सत्ता परिवर्तन थतुं होय छे, शुं आ वखते पण मतदाता नो मिजाज आ तरफी रहेवानो छे? केम के अहींया शीत युद्धनी वातो सौथी मोटी चगी हती। सचिन पायलट अने अशोक गहलोत वच्चे शीत युद्ध चाली रह्युं छे, आ प्रकारना संकेत चोक्कस मळता हता। त्यारे हवे शुं भाजप के कोंग्रेस, आ बे पक्षमांथी जनता कोने चूंटी काढे छे ते सौथी मोटो सवाल चोक्कस छे। एक्झिट पोलना तारणो धीमे धीमे सामे आवाना शुरू थया छे। मध्यप्रदेशमां फरीवार भाजप अने कोंग्रेस वच्चे खेंचसाण यथावत रही शके ते प्रकारना एक्झिट पोलना तारणो। छत्तीसगढ़मां कोंग्रेस आगळ पण भाजप पण वळदू नथी पाछळ, तो छत्तीसगढ़मां पण रसाकसी भर्यो जंग जोवा मळशे। तेलंगाणामां बीआरएस ने कोंग्रेस तरफथी एक मोटो पड़कार स्थानिक पार्टीमां આપવામાં આવી રહ્યું છે। પાંચ રાજ્યોના પરિણામ પહેલા સૌથી મોટો એક્ઝિટ પોલ, અલગ અલગ આંકડા ટીવી સ્ક્રીન પર આવી ચૂક્યા છે, તો કેવી રીતે ક્યાં વોટ શેર છે તે પણ આપના બતાવી રહ્યા છે આંકડા। બીજેપી ને 43.3, મધ્યપ્રદેશમાં વોટ શેર મળી રહ્યો છે, કોંગ્રેસને 45.6, જ્યારે કે અધર્સ 11.1 વોટ શેરનો આંકડો સામે આવ્યો છે। રાજસ્થાનની વાત કરીએ, જ્યાં ભાજપનું પલડું મજબૂત લાગી રહ્યું છે, 41.8, કોંગ્રેસને વોટ શેરની વાત કરીએ 39.9, જ્યારે કે અધર્સને 18% વધુ વોટ શેર મળી રહ્યું છે। તો આ રીતે બિલકુલ ચિરાગ, અને આ જે આંકડા છે તે ખરેખર એક રીતે આશ્ચર્યચકિત કરનારા એ તમામ લોકો માટે, જે નવા યુવા જે વર્ગ છે અને જે એઝ અ વોટર અત્યારે આ ચૂંટણીમાં પોતે મતદાન કર્યું છે, કારણ કે તેની ઉપર દારૂમદાર રહેતો હોય છે અને વોટિંગ ઓછું થાય તો તે જગદીશ અત્યારે બેઠકોના આંકડા પણ ચોક્કસ ફાયર થઈ ચૂક્યા છે। આપણે કહી દઈએ, આખું સ્ક્રીન સમજાવી દઈએ કેવી રીતે એક્ઝિટ પોલના આંકડાઓ આપ જોઈ શકો છો। ભાજપને મધ્યપ્રદેશમાં 106-116 બેઠકો મળવાનું પ્રાથમિક અનુમાન સામે આવ્યું છે, 230 અહીંની બેઠકો અને 116 નું મેજિક ફિગર, તો જોઈ શકો છો કોંગ્રેસને 111-121 બેઠકો મળી શકે તેમ છે, જ્યારે કે અન્યના ફાળે 06 બેઠક આવશે। રાજસ્થાનની વાત કરીએ, રાજસ્થાનમાં ટોટલ બેઠકો 200-199 પર વોટિંગ થયું છે, મેજિક ફિગર અહીંનું 101 છે। રાજસ્થાનમાં 100-110 વચ્ચે ભાજપને બેઠકો મળી શકે તેમ છે, કોંગ્રેસને 90-100 વચ્ચે બેઠકો મળી શકે તેમ છે, જ્યારે કે અધરના ફાળે 5-15 બેઠકો આવે તે પ્રકારની શક્યતાઓ હાલમાં જણાવાઈ રહી છે। છત્તીસગઢની વાત કરીએ, જ્યાં 90 બેઠકો અને મેજિક ફિગર છે 46નો, તો સૌથી નજીક જે પાર્ટી છે તે છે કોંગ્રેસ, 40-50 બેઠકો છત્તીસગઢમાં કોંગ્રેસને મળી શકે તેમ છે। ભાજપને મળી શકે છે 35-45 બેઠકો, જ્યારે કે અન્યના ફાળે 3 બેઠકો આવે તેવું અનુમાન એક્ઝિટ પોલનું સામે આવ્યું છે। તેલંગાણાની વાત કરીએ, તેલંગાણામાં જે રીતે 119 બેઠકો છે અને 60 મેજિક ફિગર છે, બીઆરએસને 48-58 બેઠકો મળે તેવી શક્યતાઓ છે। અને વધુ વાત કરવા જોડાશે રાજકીય વિશ્લેષક દિલીપભાઈ ગોહિલ। દિલીપભાઈ, જે રીતે આ આંકડાઓ સામે આવી રહ્યા છે, ખાસ આપનું આકલન અને એક્ઝિટ પોલનું સટીકતા એ કેટલું હોઈ શકે છે? લગભગ ઓપિનિયન નજીકના આ આંકડા દેખાય છે, અને આપણે જાણીએ છીએ કે તેલંગાણાના આંકડામાં થોડો ઘણો સુધારો થશે, જાણીએ છીએ કે તેલંગાણાના આંકડામાં થોડો ઘણો સુધારો થશે સાંજના આંકડા સુધી, પણ તમે જે અનુમાન અત્યારે આપણે સ્ક્રીન ઉપર જોયું એ લગભગ એ જ ટ્રેન્ડ દેખાડે છે જે આપણે છેલ્લા 3-4 મહિના દરમિયાન ઓપિનિયન પોલ જોયા એમાં। રાજસ્થાનમાં કોંગ્રેસ પરંપરા પ્રમાણે હારી જાય, એના બદલે આ વખતે પરિવર્તન થાય એવી એક જે હવા હતી, પણ એના માટે પરિણામ માટે એટલા માટે રાહ જો કે તમે જુઓ આંકડો વધારે નજીક આવ્યો છે। જેમ જેમ ઓપિનિયન પોલ આગળ વધતા ગયા એમ રાજસ્થાનમાં કોંગ્રેસ છે ચિત્રમાં આવતી ગઈ, અને લગભગ એ જ આંકડા અત્યારે છત્તીસગઢ રાજસ્થાનમાં દેખાડે છે કે ત્યાં કટોકટ છે। મધ્યપ્રદેશમાં આગળ છે કોંગ્રેસ, એ સ્પષ્ટ હતું। તેલંગાણામાં શરૂઆતમાં એટલે લગભગ 5-6 મહિના પહેલાના હૈદરાબાદ યાદ કરવું પડે, નગરપાલિકાની ચૂંટણી વખતે ભાજપે બહુ જોર કર્યું, ત્યારે એક તબક્કે તો એવું લાગતું હતું કે લડાઈ ભાજપ અને બીઆરએસ વચ્ચે હશે, પણ એ ચિત્ર પછી પાછળથી બદલાયું અને મોટાભાગના વિશ્લેષકો અને મોટાભાગના ઓપિનિયન પોલમાં એવું કહેવાયું હતું કોંગ્રેસ ચિત્રમાં આવી છે, ચિત્રમાં આવી છે એટલું નહીં, કદાચ બીઆરએસ થી આગળ નીકળશે। તો લગભગ અત્યારના જે આંકડા છે પ્રાથમિક આંકડા એમાં લગભગ એ જ આંકડા આવે છે, એટલે મને લાગે છે છેલ્લા 10-11 વર્ષ દરમિયાન એક્ઝિટ પોલમાં આંકડા થોડાક નજીક આવતા થયા છે, ટ્રેન્ડ દેખાડે છે, એટલે મને લાગે છે આ જે સ્ક્રીન ઉપર આંકડા દેખાય છે એ બધું લગભગ એ ટાઈમ છે। પણ જો રાજસ્થાનમાં કોંગ્રેસે છેલ્લા થોડા મહિનામાં આટલું બધું ગેઇન કર્યું હોય અને એ મોમેન્ટમ કન્ટિન્યુ રહે તો કદાચ પુનરાવર્તનને બદલે પરિવર્તનને બદલે પુનરાવર્તન થઈ શકે, 2 દિવસની આપણે રાહ જોવાની। દિલીપભાઈ